નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું સેન્ડીનોલોજી યુટ્યુબ ચેનલની અંદર। સામાન્ય જ્ઞાનના ટોપિકમાં આજનો મુખ્ય ટોપિક વિદ્યાર્થી મિત્રો રહેશે ગુજરાતમાં આવેલ ગ્રંથાલયો એટલે કે લાઇબ્રેરીઓ અથવા તો તમે ગ્રંથ ભંડારો કહેતા હોય તો તેના વિશેની વિદ્યાર્થી મિત્રો વાત કરીશું। કયા જિલ્લામાં કઈ લાઇબ્રેરી આવેલી છે તેના વિશેની આ વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી મળી જશે। ચેનલમાં પ્રથમવાર મુલાકાત લઈ રહ્યા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો। સાથે સાથે વિદ્યાર્થી મિત્રો નવા વિદ્યાર્થીઓ હોય તે આપણા વોટ્સએપ ગ્રુપ ટેલિગ્રામ ગ્રુપમાં હજી સુધી પણ જોઈન નથી થયા તો તે ખાસ અમારા ગ્રુપમાં જોઈન થઈ જજો। ચાલો આપણે આજના ટોપિકની શરૂઆત કરીએ। પ્રથમ છે ઇન્ડોલોજિકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ કે જેને શારદા પીઠ તરીકે પણ ઓળખવામાં આવે છે, તે કઈ જગ્યાએ આવેલી છે? દ્વારકા ખાતે। ત્યારબાદ છે એન્ડ્રુઝ લાઇબ્રેરી, એન્ડ્રુઝ લાઇબ્રેરી આવશે સુરત ખાતે। ત્યારબાદ છે ભોજે વિદ્યાભવન, ભોજે વિદ્યાભવન અમદાવાદ ખાતે આવેલું છે। ભોજેનું પૂરું નામ થશે ભોગીલાલ જયસંગદાસ વિદ્યાભવન, તો તે અમદાવાદ ખાતે આવેલ છે। ત્યારબાદ ગાંધી સ્મૃતિ લાઇબ્રેરી, ગાંધી સ્મૃતિ લાઇબ્રેરી ભાવનગર ખાતે આવેલ છે। ત્યારબાદ ગુજરાત રાજ્ય મધ્યસ્થ ગ્રંથાલય ગાંધીનગર જિલ્લામાં આવેલ છે। ત્યારબાદ ગુજરાતી ભાષા ભવન, તેને અત્યારે વિદ્યાર્થી મિત્રો સૌરાષ્ટ્ર યુનિવર્સિટી નામે ઓળખવામાં આવે છે। ગૂગલ પર કદાચ તમે સર્ચ કરેલ હશે સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અથવા તો તેના મેઇન પેજ પર ત્યાં નીચે ગુજરાતી ભાષા ભવન પર તમને લખેલું જોવા મળશે। તો ખાસ પરીક્ષામાં પૂછાય ગુજરાતી ભાષા ભવન કઈ જગ્યાએ આવેલ છે, તો વિદ્યાર્થી મિત્રો યાદ રાખજો રાજકોટ, અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટી છે તેને જ ગુજરાતી ભાષા ભવન તરીકે ઓળખવામાં આવે છે। આગળની લાઇબ્રેરી જોઈએ ગુજરાત વિદ્યાપીઠ ગ્રંથાલય અમદાવાદ ખાતે આવેલ છે। ચુનીલાલ ગાંધી વિદ્યાભવન, સુનીલાલ ગાંધી વિદ્યાભવન સુરત જિલ્લામાં આવે છે। ત્યારબાદ જયસિંહરાવ ગ્રંથાલય, જયસિંહરાવ ગ્રંથાલય વડોદરા જિલ્લામાં આવેલું છે। ત્યારબાદ જૈન આનંદ પુસ્તકાલય ગ્રંથાલય, તો મિત્રો જૈન આનંદ પુસ્તકાલય ગ્રંથાલય સુરત જિલ્લામાં આવેલું છે। ત્યારબાદ આગળનો પોઈન્ટ જોઈ લે દાહી લક્ષ્મી ગ્રંથાલય, દાહી લક્ષ્મી ગ્રંથાલય નડિયાદ। ત્યારબાદ આગળનો પોઈન્ટ પીટીટ સાર્વજનિક પુસ્તકાલય, વિદ્યાર્થી મિત્રો પીટીટ સાર્વજનિક પુસ્તકાલય છે તે બિલીમોરા ખાતે આવેલું છે। ત્યારબાદ પ્રાચ્ય વિદ્યા મંદિર વડોદરા ખાતે આવેલું છે। ત્યારબાદ બાર્ટન લાઇબ્રેરી, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ લાઇબ્રેરી છે, બાર્ટન લાઇબ્રેરી ભાવનગર ખાતે આવેલી છે। આગળની લાઇબ્રેરી લેંગ લાઇબ્રેરી, તો વિદ્યાર્થી મિત્રો લેંગ લાઇબ્રેરી રાજકોટ ખાતે આવેલી છે। ત્યારબાદ આગળ જોઈએ બ્રિટિશ લાઇબ્રેરી, બ્રિટિશ લાઇબ્રેરી અમદાવાદ ખાતે આવેલ છે। ત્યારબાદ મુક્તાબાઈ જૈન જ્ઞાન મંદિર વિદ્યાર્થી મિત્રો આવેલું છે ડભોઈ ખાતે। ત્યારબાદ આગળનો પોઈન્ટ મેહરજી પુસ્તકાલય, મેહરજી પુસ્તકાલય નવસારીમાં આવેલ છે। ત્યારબાદ લાલભાઈ દલપતભાઈ ભારતીય સંસ્કૃતિ વિદ્યા મંદિર અમદાવાદ ખાતે આવેલ છે, જેને ટૂંકમાં લાદ ભારતીય સંસ્કૃતિ વિદ્યા મંદિર આ તરીકે પણ ઓળખવામાં આવે છે। લાદનું ફૂલ ફોર્મ થશે લાલભાઈ દલપતભાઈ, તે અમદાવાદ ખાતે આવેલી છે। આગળનો પોઈન્ટ લેડી કિક્કાબાઈ પ્રેમચંદ લાઇબ્રેરી, તે વિદ્યાર્થી મિત્રો સુરત ખાતે આવેલ છે। ત્યારબાદ આગળનો પોઈન્ટ વિમલગચ્છ જૈન ભંડાર પાટણ ખાતે આવેલું છે। ત્યારબાદ શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર, તે ગાંધીનગર ખાતે આવેલું છે। ત્યારબાદ શ્રી મુક્તિકમલ મોહન જ્ઞાન ભંડાર વડોદરા ખાતે આવેલું છે। ત્યારબાદ સેન્ટ્રલ લાઇબ્રેરી, વિદ્યાર્થી મિત્રો ગુજરાતની કોઈ સૌથી મોટી લાઇબ્રેરી હોય તો સેન્ટ્રલ લાઇબ્રેરી છે જે વડોદરા જિલ્લામાં આવેલી છે। ત્યારબાદ હંસા મહેતા ગ્રંથાલય, તો મિત્રો હંસા મહેતા ગ્રંથાલય છે તે વડોદરા ખાતે આવેલું છે। ત્યારબાદ હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર, તો મિત્રો હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર પાટણ જિલ્લામાં આવેલું છે। તો મિત્રો આજના દિવસના આ સરસ મજાના જે કાંઈ લાઇબ્રેરી અને ગ્રંથ ભંડારો અથવા તો ગ્રંથાલયો આવેલા હતા તે તમામ ગુજરાતના ગ્રંથાલયોની વિડીયોમાં ચર્ચા કરી લીધી છે। ખાસ અમારા ટેલિગ્રામમાં ગ્રુપમાં વિદ્યાર્થી મિત્રો જોડાઈ જજો। ચેનલને સબસ્ક્રાઇબ હજી સુધી નથી કરી તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો। વિડીયો ગમ્યો હોય તો લાઇક કરતા જજો, અને વિદ્યાર્થી મિત્રો કોઈ પણ કોમેન્ટ ડાઉટ હોય તો કોમેન્ટ
કરતા રહેજો, તમારા મિત્રો સુધી માહિતી શેર કરતા રહેજો.